હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ હિતસ કિચન એન્ડ લાઇફસ્ટાઈલ. આજે હું તમને ગ્વાકામોલે કેવી રીતે બનાવવાની એની રેસિપી બતાવવાની છું. ગ્વાકામોલે એ એક મેક્સિકન વાનગી છે. એને તમે એઝ એ ડીપ ચિપ્સ સાથે પણ ખાઈ શકો છો. તમે એને એઝ એ સાઈડ ડિશ વેજી બોલ સાથે પણ લઈ શકો છો કે તમે એઝ એ સેન્ડવિચ સ્પ્રેડ પણ યુઝ કરી શકો છો. ગ્વાકામોલે બનાવવા માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ આપણને એવાકેડો જોઈશે. અવાકેડોના હેલ્થ બેનિફિટ બહુ છે, જેમ કે એમાં વિટામિન ઈ છે, ઓમેગા 3 ફેટી એસિડ છે, એમાં ગુડ ફેટ છે જે લોઅર કરે છે બેડ કોલેસ્ટ્રોલને, એમાં ફાઇબર છે અને બહુ જ પ્રમાણમાં પોટેશિયમ છે, બનાના કરતાં પણ વધારે. તો ચાલો શરૂઆત કરીએ એને બનાવવાની. સૌથી પહેલાં જોઈએ એના માટે કઈ વસ્તુઓની આપણને જરૂર પડશે. તો અહીંયા મેં એક અવાકેડો લીધું છે, 1/2 ટીસ્પૂન લીંબુનો રસ લીધો છે, મીઠું સ્વાદ પ્રમાણે લીધું છે, 1/4 ટીસ્પૂન લસણનો પાવડર લીધો છે. તમે એના બદલામાં 2 કળી લસણનો પણ યુઝ કરી શકો છો ક્રશ કરીને. ધાણા ગાર્નિશિંગ માટે લીધો છે, 2 ટેબલસ્પૂન ડુંગળી લીધી છે ઝીણી સમારેલી, એક નાનું સમારેલું ઝીણું ટામેટું લીધું છે અને એક લીલું મરચું સમારેલું લીધું છે. સૌ પ્રથમ અવાકેડોને વચ્ચેથી કટ કરીને 2 ભાગ કરી લઈશું. હવે એક સ્પૂનની મદદથી જે ગ્રીન પાર્ટ છે એને બોલમાં લઈ લઈશું અને આપણે છોડાને ફેંકી દઈશું. સેમ એવી જ રીતે બીજા પાર્ટમાંથી પણ જે ગ્રીન પાર્ટ છે એ આપણે લઈ લઈશું અને છોડાને ફેંકી દઈશું. હવે જે સીડ છે એને પણ આપણે કાઢી નાખીએ. હવે એક ફોર્કની મદદથી એને સારી રીતે મેશ કરી લઈશું. હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીશું. લીલું મરચું, ટામેટાં, ડુંગળી, ધાણા અને થોડાક ધાણા આપણે ગાર્નિશિંગ માટે રવા દઈશું અને હવે એને ચમચીથી મિક્સ કરી દઈશું. હવે તેમાં લીંબુનો રસ, લસણનો પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું અને એને ચમચીથી મિક્સ કરી દઈશું. હવે આપણી ગ્વાકામોલે રેડી છે. એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું અને ધાણાથી ગાર્નિશ કરીશું. આ વાનગી તમારે તરત જ બનાવીને ઉપયોગમાં લેવાની છે. એને તમે ફ્રીજમાં કે ક્યાંય સ્ટોર નહીં કરી શકો. એનો કલર તરત જ ચેન્જ થઈ જાય છે, તો એ દેખાવ અને ખાવામાં બંનેમાં સારી નહીં લાગે. તો તેનો ઉપયોગ તરત જ બનાવીને કરવાનો રહેશે. આ વાનગી તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી આ રેસિપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.